નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સંજયભાઈ બારૈયા. આજે આપણે ધોરણ 12 ગણિત વિષયમાં 10મું ચેપ્ટર સદિશ અને બીજગણિત જે છે એમાં ચેપ્ટર પૂરું થવા જઈ રહ્યું છે. બરાબર, છેલ્લે આપણે સમાંતર ફલકનું ઘનફળ 3 સદિશ તમને આપ્યા હોય તો સમાંતર ફલકનું ઘનફળ કઈ રીતે મેળવી શકાય તે પહેલા આપણે પેટી ગુણનની વાત કરી હતી કે પેટી ગુણન કઈ રીતે મળે. બરાબર, એ ઉપરાંત જે છે આપણે સમતલી 3 સદિશ આપ્યા હોય તો સમતલી સદિશ છે એમ કઈ રીતે નક્કી થઈ શકે એની આપણે વાત વિદ્યાર્થી મિત્રો થઈ હતી. એવા દાખલાઓ પણ ગણ્યા છે. હવે પછી આપણે ટૂંક સમયમાં ચેપ્ટર પૂરું થવા જશે અને એના પછી એક નવું ચેપ્ટર શરૂ કરશું. તો એ પહેલા આપણે જે અમુક પોઈન્ટ જે છે એની આપણે ચર્ચા કરીએ. બરાબર, તો કે એક વિદ્યાર્થી મિત્રો x સદિશ હોય, બરાબર, y સદિશ હોય અને z સદિશ, 3 સદિશ હોય, x સદિશ, y સદિશ અને z સદિશ. તો આને કાર્ટેજી મતલબ કે આપણે ક્રોસ ગુણાકાર લઈએ, બરાબર, બહિર્ગુણન. તો x સદિશ ક્રોસ કૌંસમાં y ક્રોસ z મતલબ કે ત્રિગુણન કહેવામાં આવે. 3 સદિશનું ક્રોસ ગુણાકાર બહિર્ગુણન. તો આવું જો વિદ્યાર્થી મિત્રો હોય, બરાબર, એ પહેલા આપણે લાંગરાજનું નિત્યસમ પણ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું હતું. એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, લાંગરાજનું નિત્યસમ. બરાબર, એ કઈ રીતનું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. બે સદિશ હોય, બે સદિશનું અંતઃગુણન, એનો માનાંકનો વર્ગ, બે સદિશનો ક્રોસ ગુણાકાર, એનો માનાંકનો વર્ગ, બરાબર, બે સદિશનો પર્ટિક્યુલર માનાંકનો વર્ગ. તો આ રીતે જે છે આપણે લાંગરાજનું નિત્યસમ વિદ્યાર્થી મિત્રો વાપરી શકીએ. એ સિવાય ત્રિકોણીય અસમતા પણ જોઈ હતી. આ ખાસ ધ્યાનમાં રાખજો. ત્રિકોણીય અસમતા કોને કહેવામાં આવે? તો કે બે સદિશ હોય એનો સરવાળો લેવામાં આવે, એનું મૂલ્ય જે છે બે સદિશનો પર્ટિક્યુલર માનાંક, એનું મૂલ્ય નો સરવાળો એના જેટલો અથવા એના કરતા ઓછો હોય. એ સિવાય આપણે જોયું હતું કોશી-શ્વાર્ઝની અસમતા. બરાબર, એ કઈ રીતની હતી વિદ્યાર્થી મિત્રો? તો કે એમાં બે સદિશનું અંતઃગુણન હોય એનો માનાંક લેસ ધેન ઇક્વલ ટુ બે સદિશનો પર્ટિક્યુલર માનાંકનો ગુણાકાર. જોઈ લો, આ સૂત્રો પણ થઈને બરાબર ધ્યાનમાં રાખવાના છે. આના આધારે કોઈ પણ પ્રશ્ન એમસીક્યુ પૂછી શકાય, આ પણ ધ્યાનમાં રાખજો. એ સિવાય ત્રિગુણન છે, 3 સદિશનો ક્રોસ ગુણાકાર x ક્રોસ y ક્રોસ z. તો આનું સાદુરૂપ આગળ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે આપી શકાય એની આપણે ચર્ચા કરવી છે. તો કે એમાં આપણે x સદિશ જે છે, બરાબર, એનું z સદિશ સાથે અંતઃગુણન અને y સદિશ સાદા ગુણાકારમાં 12 વચ્ચે માઈનસ. હવે x સદિશ જે છે એનું y સદિશ સાથે અંતઃગુણન, z સદિશ 12 સાદા ગુણાકારમાં. જોઈ લો એકવાર, x સદિશ જે છે એનું z સદિશ સાથે અંતઃગુણન, y સદિશ સાદા ગુણાકારમાં 12 માઈનસ. હવે ફરીથી આપણે x સદિશ જે છે એનો y સદિશ સાથે અંતઃગુણન, બરાબર, અને z સદિશ 12. તો વિદ્યાર્થી મિત્રો તમને આવા 3 સદિશ તમને આપ્યા હોય તો આપણે આ રીતે ક્રોસ, આ બેનો ક્રોસ ગુણાકાર લ્યો અને એનો x સદિશ સાથે ક્રોસ ગુણાકાર થી પણ જવાબ મળે, અથવા આ સૂત્રની મદદથી પણ એનો જવાબ આપણે મેળવી શકીએ. પછી વિદ્યાર્થી મિત્રો આપણે એક જે છે, બરાબર, આપણે અંતર સૂત્ર જે છે આપણને ખ્યાલ છે, બે બિંદુ વચ્ચે અંતર કઈ રીતે મેળવી શકાય એને આધારે ત્રિપરિમાણની વાત કરવામાં આવે. બરાબર, બિંદુ P x y z નું અથવા બિંદુ કોઈ પણ x1 y1 અને z1 આપણે લઈએ. આ પોઈન્ટ પણ મહત્વનો છે. આ ત્રિપરિમાણવાળું બિંદુ છે. બિંદુ P x1 y1 z1 થી કોઈ સમતલ સુધીનું લંબ અંતર. તો ઈ કયા સૂત્રની મદદથી વિદ્યાર્થી મિત્રો મળશે આપણે ચર્ચા કરીએ. તો કે x સદિશ હોય આ રીતે, બરાબર, y સદિશ હોય, બરાબર, ને પછી z સદિશ, બરાબર, મતલબ x અક્ષ, y અક્ષ અને z અક્ષ. તો વિદ્યાર્થી મિત્રો સમતલની વાત કરવામાં આવે, આમાં ત્રિપરિમાણમાં સમતલની વાત કરવામાં આવે તો 3 સમતલની રચના થાય.
બરાબર xy સમતલ, yz સમતલ અને xz સમતલ જે છે એ રીતે ત્રણ સમતલ જે છે આપણે આમાં ચર્ચામાં લઈ શકીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે કોઈ પણ બિંદુ હોય, ધારો કે બિંદુ P x1 y1 અને z1, આ બિંદુ P છે એટલે અવકાશમાં ધારો કે રૂમ હોય એમાં x અક્ષ y z અક્ષને ધ્યાનમાં લઈને કોઈ પણ બિંદુ હોય તો એ બિંદુ જે છે એનું આપણે સમતલ સુધીનું લંબાંતર મેળવવું છે વિદ્યાર્થી મિત્રો. તો બિંદુ P અહીંયા છે તો એનું xy સમતલ સુધીનું લંબાંતર એટલે શું મળે? જો અહીંયા xy સમતલ હોય, બરાબર, x અને y સમતલ છે, અહીંયા બિંદુ છે, ત્યાં સુધીનું લંબાંતર મેળવવું હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે આ z અક્ષ છે તો z યામ જે છે એ એનું અંતર થશે. એટલે પહેલો પોઈન્ટ આવશે કે બિંદુ P નું xy સમતલ થી લંબ અંતર એ કેટલું હોય? તો કે આપણને આ જો ત્યાં ખ્યાલ છે xy સમ, બરાબર, P બિંદુ ને xy સમતલ સુધીની વાત થઈ હોય, બરાબર, તો આપણે z યામ જે છે z યામ એ એનું અંતર થશે. એટલે xy સમતલની વાત કરી હોય તો z યામ લેવાનો, એટલે z યામ લઈએ, ઋણયામ હોય તો ધન લેવો પડે, એટલે માનાંક સમજવાનો. જોઈ લો xy સમતલ લીધું હોય ત્યારે z યામ થાય. કઈ રીતે થાય? તો કે આ બિંદુ P છે, બિંદુ P નું xy સમતલ સુધીનું લંબાંતર એટલે z માં જે અંતર હોય એ થશે, બરાબર. હવે એ જ રીતે આપણે બીજી વાત કરીએ તો બિંદુ P નું yz સમતલની વાત કરવામાં, yz બરાબર, મતલબ બિંદુ P નું xy સમતલ સુધીનું અંતર અહીંયા, બરાબર, એટલે બિંદુ P નું yz સમતલ સુધીનું લંબ અંતર કેટલું થશે? તો કે yz સમતલની વાત કરી તો xm જેટલું હોય, xm નો માનાંક, તો એ જ રીતે xz સમતલ સુધીનું અંતર કોના જેટલું હોય? તો કે ym જેટલું હોય, y1 નો માનાંક. એટલે ત્રણ પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે ધ્યાનમાં લેવાના છે. એટલે આ ત્રણ સમતલ થશે xy, yz અને xz સમતલ. આ બોર્ડ જે છે એ સમતલ ગણવામાં આવે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ કોઈ બિંદુથી સમતલ સુધીનું લંબ અંતર કહેવામાં આવે તો સીધો xm ym અને zm એને અનુરૂપ જે હોય તમારે સમજવો પડે. અને હવે પછીની અમે એમ વાત કરીએ કે અક્ષ સુધીનું અંતર. આપણે વાત કરીએ બિંદુ P નું x અક્ષ સુધીનું અંતર કેટલું હોય? તો કે આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જો લંબ અંતરની વાત નથી કરવામાં આવી તો બિંદુ P જે છે એનું x અક્ષ સુધી, અહીંયા આ P બિંદુ જે છે અવકાશમાં ગમે ત્યાં હોય એને ધ્યાનમાં લઈને જે છે આપણે x અક્ષ સુધીનું અંતર જે તમારે મેળવવું હોય, બરાબર, તો y અને z નો ઉપયોગ કરવાનો. તો થશે ym નો x અક્ષ કીધા હોય તો y1 નો વર્ગ વત્તા z1 નો વર્ગ, બરાબર. હવે એવી જ રીતે વાત કરવામાં આવે બિંદુ P નું y અક્ષ સુધીનું અંતર, y અક્ષની વાત કરવામાં આવે તો x અને z નો ઉપયોગ કરવાનો, x1 નો વર્ગ વત્તા z1 નો વર્ગ. હવે એ જ રીતે બિંદુ P નું z અક્ષ સુધીની વાત કરવામાં આવે, z અક્ષ સુધીનું અંતર કઈ રીતનું મળશે? તો કે વર્ગમૂળની અંદર z અક્ષ કીધું છે તો એમાં આપણે વિદ્યાર્થી x અને y નો ઉપયોગ કરવાનો, x1 નો વર્ગ વત્તા y1 નો વર્ગ. તો આ રીતે બિંદુથી સમતલ સુધીનું લંબ અંતર આરામથી મળી જાય. કોઈ અક્ષ સુધીનું આ બિંદુ P જે છે ત્યાંથી, બરાબર, આ x અક્ષ સુધીનું અંતર તમારે મેળવવાનું કીધું હોય તો વર્ગમૂળની અંદર y1 વત્તા z1 નો વર્ગ, z અક્ષ સુધીનું કીધું હોય તો x અને ym નો ઉપયોગ કરવાનો. જોઈ લો એકવાર કઈ રીતે આપણે આના આધારે દાખલા ગણવાના હોય અથવા કોઈ MCQ માં પ્રશ્ન પૂછાય તો તમે જવાબ મેળવી શકો. નેક્સ્ટ આપણે જોઈએ
સ્વાધ્યાય 10.5 જે છે એમાં એકાદ દાખલો બાકી છે, આપણે જોઈ લઈએ પહેલા. બરાબર. 7મો છે, જો a સદિશ વત્તા b, b સદિશ વત્તા c અને c સદિશ વત્તા a સદિશ સમતલી હોય તો સાબિત કરો કે a, b અને c સમતલી છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આપણે a સદિશ વત્તા b સદિશ, b સદિશ વત્તા c સદિશ અને c સદિશ વત્તા a સદિશ સમતલી છે એમ તમને કીધું છે અને abc સમતલી છે એમ તમારે બતાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન ખાસ મહત્વનો છે જે 2020 ની પરીક્ષામાં જે છે પૂછાણો હતો. બરાબર. તો ખાસ સમજવા જેવો પ્રશ્ન છે અને જોઈએ ગણીએ કઈ રીતે ગણી શકાય. બહુ સરળ દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો a વત્તા b, b વત્તા c અને c વત્તા a સમતલી હોય તો આપણે abc સમતલી બતાવવાના છે. સમતલી તમને ખબર છે 3 સદિશ સમતલી હોય. બરાબર. 3 સદિશ x, y અને z સમતલી હોય તો શું કહી શકાય? એનું પેટી ગુણન જે છે એ કેટલું હોય વિદ્યાર્થી મિત્રો? 0 હોય. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આપણે અહીંયા લખશું કે અહીં a સદિશ વત્તા b, b વત્તા c અને c વત્તા a સમતલી હોવાથી આપણે શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? બરાબર. સમતલી હોવાથી આપણે શું કહી શકીએ? એનું પેટી ગુણન જે છે a સદિશ વત્તા b સદિશ, b સદિશ વત્તા c સદિશ અને c સદિશ વત્તા a સદિશ પેટી ગુણનનું મૂલ્ય 0 હોય. સમતલની વાત આપણે અગાઉ થઈ ગઈ છે. 3 સદિશ સમતલી હોય એટલે પેટી ગુણનનું મૂલ્ય 0 મળે. અને આ વસ્તુ મળી ગઈ જે આપી છે તમને. આ સમતલી છે એવું તમને કીધું તો તમારે abc સમતલી છે એમ બતાવવાનું છે. એટલે પેટી ગુણનમાં abc બરાબર 0 જે છે તમારે બતાવવા પડે. તો હવે આપણે આને આગળ સાદુરૂપમાં લઈ જઈએ. પેટી ગુણન હોય એને આ રીતે લખી શકાય વિદ્યાર્થીઓ. a સદિશ વત્તા b સદિશ ઇન્ટુ b સદિશ વત્તા c સદિશ ક્રોસ c સદિશ વત્તા a સદિશ. તો આ વિદ્યાર્થી મિત્રો આને આ રીતે લખી શકાય. તમને ખ્યાલ છે પહેલો સદિશ બાદ, પછી અંતઃગુણન, પછી બે સદિશનો અંદર ક્રોસ ગુણાકાર આપણે લખી શકીએ. બરાબર. તો હવે અહીંયા આપણે સાદુરૂપ કઈ રીતે આપવાનું છે તો કે 12 નો કૌંસ છે એનું સાદુરૂપ પછી આપીએ. પહેલા અંદર જે છે એનું સાદુરૂપ આપણે આપી દઈએ. b સદિશ વત્તા c સદિશ છે અને c સદિશ વત્તા a સદિશ. તો હવે આપણે b સદિશનો c સદિશ સાથે અંતઃગુણન લઈશું. એટલે શું થાય? b સદિશ ક્રોસ c સદિશ. ધ્યાન રાખજો ખાસ. b સદિશનો c સદિશ સાથે ક્રોસ ગુણાકાર. હવે b નો a સાથે ક્રોસ ગુણાકાર તો પ્લસ આવશે, પ્લસ b ક્રોસ a. જોઈ લો ખાસ અહીંયા આપણે વ્યવસ્થિત જે છે b નો c સાથે ક્રોસ ગુણાકાર, b નો a સાથે ક્રોસ ગુણાકાર. હવે આપણે c નો વારો લઈએ. c સદિશનો c સદિશ સાથે ક્રોસ ગુણાકાર પ્લસ c સદિશ ક્રોસ c સદિશ અને c નો a સાથે વારો તો c સદિશ ક્રોસ a સદિશ બરાબર 0. બરાબર વિદ્યાર્થી જોઈ લો એકવાર. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જે છે સાદુરૂપ જે છે આપવું છે. પણ અહીંયા જે અંદર સાદુરૂપ આપવું c ક્રોસ c તમને ખ્યાલ છે c સદિશ ક્રોસ c સદિશ 0 સદિશ થાય. બે સદિશનો ક્રોસ ગુણાકાર જે છે એ 0 સદિશ થાય તમને સારી રીતે ખબર છે. એટલે આનું મૂલ્ય 0 સદિશ આવશે. અહીંયા આપણે ધ્યાનમાં લઈશું નહીં. a સદિશ વત્તા b સદિશ ઇન્ટુ b ક્રોસ c વત્તા b ક્રોસ a પ્લસ 0 સદિશ અહીંયા c ક્રોસ a સદિશ બરાબર 0. હવે આ રીતે 0 સદિશ બધાની સાથે સરવાળો થઈ જાય એટલે એનું જ મૂલ્ય રહે. હવે આપણે અંદર કોઈ વિશેષ સાદુરૂપ આપી શકાય એમ નથી. એટલે હવે 12 જે છે એનો ઉપયોગ કરીએ. તો હવે a સદિશનો વારો લઈએ વિદ્યાર્થી મિત્રો. ખાસ મહત્વનો પોઈન્ટ છે. a સદિશ જે છે એનો b ક્રોસ c સાથે અંતઃગુણન થશે. ખાસ ધ્યાન રાખજો. a સદિશ જે છે એને b ક્રોસ c
એ સદિશ જે છે એનો b ક્રોસ c સાથે આપણે અંતઃગુણન લઈએ પ્લસ હવે a નો વારો આની સાથે a ઇન્ટુ b ક્રોસ a પ્લસ a નો વારો આની સાથે થશે એટલે a સદિશ ઇન્ટુ c ક્રોસ a જોઈ લો ખાસ a સદિશનો આની સાથે અંતઃગુણન હવે વિદ્યાર્થી મિત્રો b નો વારો લઈએ b નો આ સદિશ સાથે અંતઃગુણન જો વચ્ચે અંતઃગુણન એટલે ખાસ અંતઃગુણન લેવાનું b સદિશ ઇન્ટુ b ક્રોસ c બરાબર b સદિશનો આની સાથે અંતઃગુણન એટલે b સદિશ ઇન્ટુ અહીંયા આપણે b ક્રોસ a સાથે પછી છેલ્લે b સદિશ જે છે એનું આ સદિશ સાથે એટલે પ્લસ b સદિશ ઇન્ટુ c સદિશ ક્રોસ a સદિશ બરાબર 0 બરાબર આ રીતે લખ્યા પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણે પેટી ગુણન જે છે એનો ઉપયોગ કરવાનો છે બરાબર તો આને જે છે એ પેટી બની જાય a સદિશ છે અને અંદર b ક્રોસ c તો a સદિશ b સદિશ c સદિશ પ્લસ અહીંયા પણ એ જ રીતે a સદિશ b સદિશ a સદિશ પણ વિદ્યાર્થી અહીંયા શું થશે તો કે પેટી ગુણનની અંદર બે સદિશ છે તેનું મૂલ્ય 0 મળશે અહીંયા એ જ રીતે a સદિશ c સદિશ a સદિશ અહીંયા પણ એ જ રીતે બે સદિશ એક સરખા છે એટલે એનું મૂલ્ય 0 મળે પ્લસ અહીંયા પણ એ જ રીતે b સદિશ c સદિશ પ્લસ અહીંયા પણ એ જ રીતે b સદિશ a સદિશ બરાબર અને અહીંયા પણ એ જ રીતે b c અને a બરાબર 0 જોઈ લો આ રીતે હવે આનું મૂલ્ય 0 થશે વિદ્યાર્થી મિત્રો આનું મૂલ્ય પણ 0 થશે આનું પણ 0 બે સદિશ સરખા છે આમાં પણ 0 મૂલ્ય મળશે એટલે આપણે જે છે એ ખાલી શું વધે a સદિશ b સદિશ અને c સદિશ મળે વત્તા આનું મૂલ્ય 0 અહીંયા પણ 0 ત્યાં પણ 0 અહીંયા પણ 0 અને છેલ્લે જે છે એ સદિશ વધે b સદિશ c સદિશ a સદિશ બરાબર 0 તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે બાજુમાં જે 0 મૂલ્ય છે એના કારણ પણ આપણે ખાસ દર્શાવવું પડે કઈ રીતે તો કે a સદિશ બરાબર b સદિશ a સદિશ છે બરાબર પછી છે a સદિશ a સદિશ a c a સદિશ પછી છે b અને c સદિશ બરાબર પછી b અને a સદિશ b અને a સદિશ બરાબર 0 તો તમામના મૂલ્યો 0 થાય હવે આપણે આગળ જે છે વાત કરીએ a સદિશ b સદિશ c સદિશ આ બધાને 0 એટલે કઈ થશે નહીં હવે આપણે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા નિશ્ચયકમાં પહેલો b સદિશ હોય પછી c સદિશ હોય પછી a સદિશ હોય આપણને ખબર છે a સદિશ પહેલા લઈએ અને b સદિશ પછી લઈએ એટલે આગળ માઈનસ મૂકવા પડે પછી પાછી આ બેની અદલા બદલી કરો b અહીંયા આવ્યા b અહીંયા આવશે c સામે જાય બરાબર એટલે નિશ્ચયક જે છે એમાં કોઈ પણ બે આની અદલા બદલી કરો તો આગળ માઈનસ મૂકવા પડે એ રીતે ફરીવાર અદલા બદલી કરો તો માઈનસ દૂર થઈ જાય તો આની જગ્યાએ આપણે લખી શકીએ a સદિશ b સદિશ અને c સદિશ બરાબર 0 તો આ કઈ રીતે થયું વિદ્યાર્થી મિત્રો તો કે અહીંયા નિશ્ચયકમાં પહેલા b સદિશ હોય પછી c સદિશ હોય બીજે આરમાં a સદિશ હોય એટલે a અને b ની અદલા બદલી લેવામાં આવે તો શું થાય બરાબર a અહીંયા આવશે b અહીંયા આવશે એટલે આગળ માઈનસ મૂકવા પડે પાછી અદલા બદલી કરો બીજી ત્રીજે આની b અહીંયા આવશે c અહીંયા આવશે એટલે abc સદિશ મળી જાય એટલે હવે આપણે અહીંયા 2 a સદિશ b સદિશ c સદિશ બરાબર 0 બે ને સામે 0 ના છેદમાં મોકલો બરાબર તો શું મળશે આપણને a સદિશ b સદિશ અને c સદિશ નું મૂલ્ય 0 મતલબ જો અહીંયા આ સદિશ સમતલી છે એના દ્વારા આપણે abc 0 બતાવ્યા મતલબ શું થશે કે અહીં a b અને c સમતલી છે જોઈ લો એકવાર તો વિદ્યાર્થી મિત્રો ખાસ મહત્વનો દાખલો છે બરાબર સાદુરૂપ મહત્વનું છે 3 માર્કમાં પૂછાય તો એ રીતે દાખલો ગણવો પડે બધા સ્ટેપ મહત્વના છે બાજુ કારણ પણ દર્શાવવું પડે બરાબર જોઈ લો એકવાર નેક્સ્ટ આપણે જોઈએ દાખલો
પછી ઉદાહરણ 36 છે વિદ્યાર્થી મિત્રો. ઉદાહરણ 36 સાબિત કરો કે a સદિશ વત્તા b સદિશ b વત્તા c વત્તા a બરાબર 2 a b અને c. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો જે છે હમણાં જે ગણ્યો એ જ દાખલો છે બરાબર વિદ્યાર્થી મિત્રો. અહીંયા a સદિશ વત્તા b સદિશ b સદિશ વત્તા c સદિશ અને c સદિશ વત્તા a સદિશ આપ્યું છે એના બરાબર 2abc જે છે આપણે બતાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં જે છે આપણે સમતલી છે એવું તમને કોઈ ઉલ્લેખ કર્યો નથી બરાબર. એટલે આમાં શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો, તો કે a સદિશ વત્તા b સદિશ તમને આપ્યું છે તો ડાબી બાજુ જે છે એના આધારે તમારે જમણી બાજુ જે છે મેળવવાની છે. તો a સદિશ વત્તા b વત્તા c વત્તા a બરાબર શું લખી શકાય, તો કે પહેલા 12 અંતર્ગુણન થશે a સદિશ વત્તા b સદિશ ઇન્ટુ b સદિશ વત્તા c સદિશ ક્રોસ c સદિશ વત્તા a સદિશ. તો આપણે શૂન્ય લેવાના નથી સામે, આ જે ડાબી બાજુ આપી છે એને લઈને આપણે લખી શકીએ. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો જે આપણે અહીંયા હમણાં દાખલો ગણ્યો હતો બરાબર, a સદિશ વત્તા b સદિશ બરાબર, તો એ જ રીતે અહીંયા દાખલો આગળ જે છે ગણી શકાય. તો ડાબી બાજુ આ રીતની છે વિદ્યાર્થી મિત્રો. તો તમારે જે છે એ કઈ રીતે દાખલો આગળ ગણવો પડશે, તો કે જે દાખલો ગણાય છે એટલે ફરીથી આપણે ગણતા નથી. ડાબી બાજુ આ રીતની મળે, જમણી બાજુ મેળવવાની છે એટલે આપણે અહીંથી આ સ્ટેપમાં જઈ શકાય બરાબર. અહીંથી આ સ્ટેપ લખી શકાય, સામે 0 રહેશે નહીં બરાબર. પછીનું સ્ટેપ આવું આવશે, પછીનું સ્ટેપ જે છે બધામાં આપણે 0 દૂર કરી દઈએ બરાબર. અહીંયા પણ 0 બરાબર. અહીંયા બધે શું લાગી જશે, ઇક્વલ લાગી જશે વિદ્યાર્થી મિત્રો. જે આપણે બતાવવાના છે તમે બતાવી શકો. જોઈ લો એકવાર કે ડાબી બાજુ આવી આપી છે ને જમણી બાજુ આવી બતાવવાની છે. એના માટે તમારે વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ આ રીતે લખી શકાય અને જે આપણે દાખલો ગણ્યો છે એ રીતે દાખલો ગણવાનો છે બરાબર. અંદર સાદુરૂપ આપશો તો આગળ સાદુરૂપ આપતા તમને જે આવું મળતું હતું બરાબર 2abc, તો જે તમારે જવાબ માંગ્યો છે એ આપણે મેળવી શકીએ. જોઈ લો એકવાર કઈ રીતે ગણવાનો છે. નેક્સ્ટ જોઈએ આપણે પ્રક્રિયાના સ્વાધ્યાય છે. એમાં ત્રીજો દાખલો છે વિદ્યાર્થી. એક છોકરી પશ્ચિમ દિશામાં 4 કિમી ચાલે છે, પછી તે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 3 કિલોમીટર ચાલે છે અને થોભે છે. મુસાફરીમાં પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો જે છે કઈ રીતે ગણી શકાય તે આપણે જોઈએ, આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરશું. એક છોકરી પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર ચાલે છે, પછી તે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 3 કિલોમીટર ચાલે છે અને થોભે છે. તો મુસાફરીમાં પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર શોધો. તો એ કઈ રીતે મેળવી શકાય વિદ્યાર્થી? આપણે સૌથી પહેલા x અક્ષ y અક્ષ ને ધ્યાનમાં લઈને જે છે વાત કરીએ બરાબર. તો આ x અક્ષ છે, આ y અક્ષ છે, ઉગમ બિંદુ હોય. તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો, આ પૂર્વ દિશા થાય ઉત્તર, આ દક્ષિણ અને આ બાજુ પશ્ચિમ.
તો ધારો કે જે એક છોકરી જે છે એ ઉગમ બિંદુ આગળ હોય એને ધ્યાનમાં લે, એક છોકરી પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર ચાલે છે, બરાબર? એટલે અહીંયા 4 કિલોમીટર ચાલે છે એટલે આપણે જો ઉગમ બિંદુ પશ્ચિમ દિશામાં એટલે ડાબી બાજુ 4 કિલોમીટરનું અંતર કાપે છે એટલે આપણે જે છે એને આપણે કોઈ પી બિંદુ કહેવામાં અથવા એ બિંદુ કહીએ, બરાબર? ધારો કે એ બિંદુ કહીએ તો આ કેટલું થશે 4 કિલોમીટર. જોઈ લો, પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર ચાલે, ઓ થી એ સુધી 4 કિલોમીટર જે છે અંતર છે. પછી શું કીધું? પછી તે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 3 કિલોમીટર ચાલે છે. એટલે અહીંયા એ બિંદુ આગળ પહોંચે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ બિંદુ આગળ તો ત્યાં આપણે એક જસ્ટ સમજવા માટે આકૃતિ દોરીએ તો એ પછી આગળ કઈ રીતે વધે છે? તો પછી તે ઉત્તરથી પૂર્વ તરફ અહીંયા પહોંચે એને ધ્યાનમાં લઈને આ ઉત્તર થાય ને આ પૂર્વ થાય, બરાબર? ઉત્તર અને પૂર્વ, ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 3 કિલોમીટર ચાલે. એટલે અહીંયા જે છે એ આગળ કેટલું ચાલશે? 3 કિલોમીટર ચાલે છે 30 અંશના ખૂણે, બરાબર? જો ઉત્તર છે આ પૂર્વ છે એની સાથે 30 અંશનો ખૂણો બનાવી રીતે આગળ વધે છે અને અહીંયા કોઈ પણ બી બિંદુ આગળ અટકે છે, થોભે છે. તો આ 30 અંશનો ખૂણો બનાવે તો x અક્ષ સાથે 60 અંશનો ખૂણો બને અને આ કેટલું છે? 3 કિલોમીટર. જોઈ લો ફરીથી. પછી આ મુસાફરીમાં પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો આપણે સૌથી પહેલા જો અહીંયા કીધું છે પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર, પ્રારંભ બિંદુ O છે, અંતિમ બિંદુ B છે, OB સદિશ જે છે તમારે મેળવવાનો છે. ફરીથી એકવાર તો કે x અક્ષ y અક્ષને ધ્યાનમાં લઈને જે છે આપણે કોઈ છોકરી છે પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર ચાલે એટલે OA સદિશ મળે. OA સદિશ જે છે -4i થશે. પછી A થી B તરફ આગળ વધે છે. જોઈ લો, A થી B તરફ તો AB સદિશ મળે અને પછી આપણે એને ધ્યાનમાં લઈને જે છે એ OB સદિશ જે છે મેળવવાનો છે, બરાબર? તો આપણે લખીએ અહીં છોકરી પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર અંતર કાપીને એ આગળ જાય છે, મતલબ પહોંચે છે. એટલે OA સદિશ શું આવશે? OA સદિશ જો અહીંયા x અક્ષની દિશા થશે એટલે ડાબી બાજુ છે એટલે -4i આપણે લખી શકીએ, બરાબર? પછી જે છે આપણે પછી વિદ્યાર્થી જે છે છોકરી જે છે એ x અક્ષ સાથે 60 અંશનો ખૂણો બને એ રીતે આગળ વધે છે, બરાબર? તો ઈ આપણે બિંદુ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે લખી શકાય લખવું હોય તો, બરાબર? તો કે એ આપણે લખવું હોય તો AB સદિશ કઈ રીતે લખી શકાય? તો કે પછી આગળ કઈ રીતે? પછી તે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશનો ખૂણો બને તે રીતે 3 કિલોમીટર ચાલે છે, બરાબર? એટલે x અક્ષ સાથે કેટલો ખૂણો બનાવે? 60. માટે તે x અક્ષ સાથે 60 અંશનો ખૂણો બનાવે. રેડી? તો હવે આપણે AB સદિશ મેળવવો છે વિદ્યાર્થી. AB સદિશ કઈ રીતનો મળશે? તો કે AB સદિશ મેળવવો હોય A થી B તો 3 કિલોમીટર નું અંતર છે તો આ રીતે લખી શકાય 3 cos θ i વત્તા 3 sin θ j. 3 cos θ જે છે મતલબ θ આપણને cos 60 આપ્યો છે, 3 sin 60 j. તો હવે આપણે અહીંયા કિંમત મૂકશું cos 60 ની 1/2 અને sin 60 ની કિંમત √3/2j સાદુરૂપ આપીએ તો 3/2j વત્તા 3√3/2. તો આ મળી ગયો AB સદિશ. હવે આપણે વિદ્યાર્થી તમને ખ્યાલ છે કે અહીંયા A હોય, અહીંયા B હોય, AB સદિશ હોય, B થી C સદિશ હોય, A થી B, B થી C. તો AC સદિશ મળે. AB વત્તા BC સદિશ લેવામાં આવે તો AC સદિશ તમે મેળવી શકો.
તો એ જ રીતે આપણે અહીંયા જો O થી A થી B બેનો સરવાળો લેવામાં તો OB સદિશ જે છે આપણને મળે. તો એ કઈ રીતે મેળવી શકાય? તો કે OB સદિશ બરાબર શું આવશે? તો OA સદિશ વત્તા AB સદિશ બેનો સરવાળો લેવામાં આવે તો OB સદિશ જે છે આપણને મળી જાય. OA સદિશ છે -4i પ્લસ AB સદિશ આપણને મળ્યો છે. અહીંયા આપણે આવશે i, અહીંયા આવશે j. તો 3/2i વત્તા 3√3/2j. તો આનું વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત સાદું આપવામાં આવે તો અહીંયા -4 2 -8 3 બાદ 5i/2 વત્તા 3√3/2j. તો વિદ્યાર્થી મિત્રો આપણને જે સ્થળાંતર માટેનો સદિશ કીધો છે પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર કેટલું હોય તો આ સદિશ પ્રમાણે તમને મળે. બરાબર. તો આપણો અહીંયા જવાબ દાખલો પૂરો. તો જોઈ લો એકવાર દાખલો કઈ રીતે ગણવાનો છે.